કરજો હો મારી ગુણ ગાઉં તમારા દિન રાત मन दुखियाना ये मन दुखियाना ये मन दादा शेखाल गोपालनी ए दादा धना तने મળે લે મારા સમજીરા એક દી પાવાગઢની ઈ તરોટીની માલી પા આહુડા પાડ્યા હતા હા માનસિંહ બાબા રાજકોટના એ ડોક્ટરોએ ના પાડી દીધું ભાઈ આમાં કાંઈ નથી આ બાપાનું ઓક્સિજન બંધ થઈ ગયું છે તો અમારે શંભુ ભુવા અમારે દલ્લુભાઈ વિચાર થયો કે ભાઈ હવે કેને કેવું આ સવજીભાઈ ભટિયા ઠેઠ પાવાગઢ ફોન કર્યો રાજુભાઈ ભાઈ તારા કાકાનું મોઢું જોવું હોય તો ક્યાં જાય ને તારા કાકાના મોઢાના મેરારી હે મારી કરિયા નોકર કરતો મને મારા બેઠા નોકર તો મને આમળે મારે તો પોગતા વાર લાગે હું તો નો પોગી શકું બે વાગે મેરી પવાલી દીવી બેટે મારી વેરિયા કો સારા મારી ભાઈ અને મારી દેવી ના મરી જાઓ મને જો શેરા હણા નું આમ તો તમારા ભાઈ આમલે સબુડો આયા રાજકોટના દવાખાનામાં રોતો હતો મેરી દીવી અરે મારા બાપને કાંઈક થઈ જાય ને અમે ક્યાં જઈ ક્યાં દુઃખની વાતો કરીએ દુઃખની વાતો આ બગીચો એ મારા બાપ મોતીની વસ્તીનો આ બગીચો પણ બેટા એ આ બગીચાની માલિકા જો ફૂલના વિયાઈ જો કરમાવા દઉં અને કદાચ મારી વસ્તી હાથ કરે અને બેટા જો હાથે આવીને ઊભી ન રહો અને જો મારી વસ્તીનું જો સર્જન ડોક્ટર બની જો તૂટેલી નો હાથી દઉં અને જો મળતા હોય બેટા જો બેઠા ન કરું ને
બેટા મારા સંભુડા મારા સમજીને મારી વસ્તીને કહી દીધું એ આ જગ્યામાં તમારી શેખાલ ગોપાલની દેવીની બોલી છે બેટા અને કદાચ અમારી મોટી ડોહાની વસ્તી મારી શેખાલ ગોપાલની દેવીની કીધી કરતા આવે બેટા અને જુગજા જુગનો પાયો જાય વાલાહની જગ્યા માથે જો મારો નેજો રહ્યો જો જુગમાઈ જો નમવા દઉં અને મારી વસ્તીની જો માયા મેલી જો શેઠી જાવ ને તેની મને શેખાલ ગોપાલની દેવીને મને માં ધોઈડીની દેવીને મને ખોટ લાગી જાય અને મને કોઈ મારી વસ્તી પદુસ કરે અને મારી કારુણીને હાથ કરે અને જો મારી વસ્તીને ડોલા ડૂબો કરી દઉં ને સિધુડિયા બેટની દીવી આપણે મરી ઉગતા નાદ દાની દીવી મરીના આ મરી ઉગતાની દીવી મરી મેલણી બેટા બે જાય બધે જાય આમળે કોઈ જાદુગરો કોઈ વૈદા કરો મને મહાલીને બતાવો મારી નાથ કોઈ જાદુગર આવે કોઈ વૈદાગ્ર આવે જાગતા મહાણીયા આવે અને કોઈ વીર મુઠડીએ રંગવા વર આવે તેથી મને મહાણી મને ટપોરો માર અને જો વૈદાગ્રની વૈદા જો પાણી ઘોડે જો પી નો જાવ આપણે આપણે ખોળે પડ્યા છે ઓઠે પાવાગઢની જગ્યામાંથી પડ્યો છે પણ બેટા ઈ જગ્યા માથે મારા શિવજીલા એ ક્યાં મે ઓશિયારો રાખ્યો છે મારા તરુણની માલિકા કાયમ દી ઉગે ને પેલા દર્શન મારી કારુણી ના કરે અને બેટા તારા મુખમાંથી શબ્દ નીકળે સાગર આજે આગા કરતો મારી ભાઈ ઉપર વિશ્વાસ રાખો તો કદાચ મારી આજે આગા કરતો પોકાર કરે તો પોકાર આવીનું બિલોનું મને આમળે આમળે માં ભગવતીએ મેર કરી છે મેઘરાજાએ ઘડીક વાર મેર કરી છે હજી આપણા ભાઈઓના ભુવા છે નાયકના ભુવા છે હાજી કલમવારી હા એટલે એક ફેરે આપણે હંધાઈના દર્શન જો થઈ જાય હા અને બને ત્યાં લગી હવે લુગડા બેગડા ભેગા બેગડા મદી હેરમાણિયાના નવરંગા માંડવાની દેવી એ મારી માં ધોરીની પલાઈ હે મારા બાપ છે ખાલી ગોપાલની દેવી મારી બી ગુજારી મારી માં હો કારણ અમારે દલુ ભુવા અને એક અમારે શંભુભાઈ ભાવ કેને કહેવાય સમજીભાઈ નાથા બાબા હું તો એમ કહું છું કે એના દીકરા હોય એને તો દુઃખ થયું હોય છે પણ આ બાપના દીકરા રહ્યા ને
આ માનસિંહ ગયા હાટવા ડોહા હાટું રોયા હતા અને લેવા ન્યાય મારું સુધણનું જાળવું નેના મના દલુડા એક દી તલાયા હુડા ને શેખાલ ગોપાલ દી દીએ લે બેટા મારી વસ્તીના મનની કરી દીધી ભલા મેં શેખાલ ગોપાલની દીવીએ બેઠા કર્યા છે અને કદાચ આ જગ્યા માથે જો ટોસો થવા દઉં અને 17 કરોડ રૂવાણામાં જો રૂવાણું ખાંડું થવા દઉં આમળે મની ભગરિયાની ભાગનારી ભૂરિયાની ખેદનારી મારા દાદા શેખાલ ગોપાલની દીદી રહે પછી સાધુ માયા મેં મારી ખડતાલ તો રે ઓલો પણ સાંજે નહીં તારો ભેહો હા માથે મારી વસ્તી 100 ગણિયા ઠીક રહી ગયો અને મારી વસ્તીને કઈ 5 ડગલા પાછા રહીએ અને મારી વસ્તીની જો માંગણી જો પૂરી ન કરી દઉં આમળે ભાગનારી અરે મારી માં ખોડિયાર આમળે બેટા એ કદાચ ફૂકાઈ ગયેલા ખોળસા હોય અને મને શેખાલ ગોપાલની દીવીને મને ખોડિયારને હાથ કરે બેટા અને જો ફૂકાઈ ગયેલા ખોળસા તો લીલા ન કરું અને જો દૂધ પુત્રની જો વાળ્યું ન વધારું ને એટલે મને શેખાલ ગોપાલની દીવીને મને ખોટ લાગે ભાઈ મળી જાય મારી હાસા લેખુની લખનારી મારી હાસા લેખુની લખનારી મારા બાબન પાણિયાના હિસા તને ખોટ ખાવા દઉં અને આ જગ્યા માથે મારી મેઘા રામાની દેવીની કલમ અને બેટા મારી કલમને જો ખોટ પડવા દઉં અને આ જગ્યા માથે શેખાલ ગોપાલની દેવીને જો બોલીને બીજો બોલ માંડવા દઉં ને તેથી મને મેઘા રામાની દેવીને મને ખોટ લાગે હો
આમળે આમળે આ જગત કેવું છે તને ખબર છે હારું થાય ને જહ કોઈ નો આપે ભણી પણ કાંઈ કેરાક વસ્તીની માલિબા દુઃખ પડે ને તરત કે જોશી કોણ છે કલરવારી કોણ છે એ મારા બાપ દેખલે દીધી ભણી બીબડીની જગ્યા માથે કોઈ લાગ્યો લાગ માંડે અને મારી વસ્તી માથે હેરું માંડે અને જો લાગેલો લાગ્યો પૂરો પડવા દઉં અને જો નાગડી બની જો છોટી નો જાવ આમળે આમળે મારા વાલા ઓ મળે આ દંગડું તને હોય પૂત તને હોય પૂત આમળે આમળે છોકરાને કઈ તમે બે જણ કામ થઈ જાવ મારા દાદા શેખાન પાલની દીદી મની માધુરીની બળાઈ અરે એ પડ્યું પાણી છે પડ્યું પાણી હો પણ પાવાની દેવી મારા દાદા શેખાન ગોપાલની દેવી આમળે આમળે મરી મધુદરિયા વેગળા જાજની તારણા મારી વસ્તીનું તો વેગળું આજ ડૂબવા દઉં ધન સમળે કોઈ જાદુગરો કોઈ વૈદાગરો મેલડીને બતાવો મારી નાથ આમળે આમળે જહો
કસોટી વિના દુઃખ વિના જીવી ન મળે ભાઈ. ઘણી વખત કહું છું કોક સમયે ભાઈનો ઓરતો થાય, કોક સમયે હગાનો ઓરતો થાય, કોક સમય મારી નાચનો ઓરતો થાય. હા જે જગતમાં કોઈ ન રહે નીચી ધરતી ઊંચો આબમાં આણી નો ધરતીની મારી પાસે કોઈ ધરી ન હોય. મારા બાપ નાન ભોયડા મરી લાજ દીધી મળી એમ એ હકપની જગ્યા માથે થોડી મૂડી છે હો. અને હકપની જગ્યા માથે 52 ગઢનો નેજો. મારા દાદા નાનની દીવી મારા બાપ દર્શનની દીવી ચડાવી અને બેટા જો મારું પાવા જેવું ધામ તો હુનું પડવા દઉં. આમળે હજી કાયલ કહેવાય ઓ હકપની જગ્યામાંથી જમીન બેઠી છે. લે લે મારા સમનિયા તારા મનની કરી દીધી બેટા એ દીકરા જેવા દાન મે નાનની દીવી દીધા છે ઓ. અલી હકપની જગ્યામાંથી બધી વસ્તી એવો નવો ભાવ રાખે. હા મળે વસ્તી માથે કોઈ એરું માંડે કોઈ લાગ્યો લાગ માંડે પણ મને હકદડીને હાથ ગાય હમણે મેળાની બાગ નરી મરી નવ ઘણના નેજાની દીવી મરી માં ખોડિયા વાંજિયા મેણું હોય હુકાઈ ગયેલા ખોડસા હોય અને જો લીલા નો આમળે ભલે ભલે મારા બાપ ગોરમલ ના પૂજે કદાચ જાગતા મહાણમાં હુઈ જાવ અને સાસર લઈ લ્યો અને જો હીણું જો સપનું આવવા તો વાયરમાં બળે છે જસવંતભાઈ.